समाचार विगतवार फी निर्धारण एक्टना अमलनी दिशा खुली जता छेल्ला केटलाक महिनाओथी वालीओ जे निर्णयनी राह जोई रह्या छे ते आखरे आवी गयो छे। शाळा संचालकोने गुजरात हाईकोर्टे मोटो फटको आप्यो छे अने खानगी शाळाना संचालकोनी स्टेनी मागणी फगावी दीधी छे। आ चुकादाना अमलना कारणे राज्यना 37.60 लाख विद्यार्थीओने लाभ मळशे। जोईए एक रिपोर्ट। વિજય રૂપાણીની નવીન સરકારની રચનાની સાથે જ સ્કૂલ ફી નિયમન મુદ્દે હાઈકોર્ટનો ઐતિહાસિક ચુકાદો આવ્યો છે। ગુજરાત ખાનગી શાળા ફી નિયમન કાયદા મુજબ બનેલી ફી નિર્ધારણ સમિતિ પર સ્ટે મૂકવા અંગે ખાનગી શાળાઓના સંચાલકો દ્વારા કરવામાં આવેલી અરજી હાઈકોર્ટે ફગાવી દીધી છે। કોર્ટે ખાનગી શાળાઓના સંચાલકોની માગ ફગાવતા જણાવ્યું હતું કે ફી નિર્ધારણ સમિતિ બંધારણીય છે। 2018 થી નવો નિયમ લાગુ પડશે। This is one of the most important acts state government has come up with. Parents માટે ખૂબ જ લાભદાયક રહેશે। દરેક પ્રાઇવેટ સ્કૂલે પ્રપોઝલ મૂકવાની હોય, એમના એક્સપેન્સીસ બતાવવાના હોય અને એ બધા જ એક્સપેન્સીસને બધું કન્સિડર કરી અને ફી રેગ્યુલેટ કરવાનો એક જે કમિટીને હક છે એ હક કોન્સ્ટિટ્યુશનલ ગણ્યો છે અને નામદાર હાઈકોર્ટે એક્ટને વેલિડ ગણ્યું છે અને એની સાથે ફ્રેશ પ્રપોઝલ આપવા માટે 3 અઠવાડિયાનો સમય આપ્યો છે। ગુજરાત ખાનગી શાળા ફી નિયમન કાયદા મુજબ શાળા 3 કેટેગરીમાં 15,000, 25,000 અને 27,000થી વધારે ફી નહીં લઈ શકે। હાઈકોર્ટના આ નિર્ણયથી બેફામ ફી વસૂલતી શાળાઓ ઉપર બ્રેક લાગશે। ખાસ કરીને ખાનગી શાળાઓ મન પડે તેમ ફી વસૂલી નહીં શકે। એફઆરસી બોલેગી કે હા ફી બઢાના હે તો હી વો ફી બઢા સકેંગે ઓર જો શિક્ષણ કા વેપારીકરણ કિયા થા નામદાર હાઈકોર્ટ ને બોલા હે કે ભાઈ ગુજરાત મેં અબ કોઈ ભી જો સ્કૂલ હૈ વો શિક્ષક કો શિક્ષણ કો વેપારીકરણ નહીં કરેગી। 2018 થી અત્યારે એના પ્રપોઝલ આપવા માટે સ્કૂલ્સ ને 3 અઠવાડિયાની મુદત આપવામાં આવી છે અને આઈ હોપ કે ઇન ઇન્ટરેસ્ટ ઓફ પીપલ એન્ડ ઇન ઇન્ટરેસ્ટ ઓફ સ્ટુડન્ટ્સ સ્કૂલ્સ જો છે રાજ્ય સરકાર સાથે કોઓર્ડિનેશન કરીને અને અમે લોકો બધા ભેગા થઈને વાલીઓને અને છોકરાઓ માટે કંઈ કરી શકીએ એવી ઉમેદ છે। હાઈકોર્ટના આ ચુકાદાને આવકારતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું કે સરકાર હાઈકોર્ટના નિર્ણયનું પાલન કરશે અને કાયદાનો સંપૂર્ણપણે અમલ કરશે। વધુમાં તેમણે ઉમેર્યું હતું કે શિક્ષણ જગત માટે આ એક ઐતિહાસિક ચુકાદો છે। ચુકાદો આવ્યા પછી હવે કોઈ સંચાલકની દાદાગીરી નહીં ચાલે, કોઈ સંચાલકનું દબાણ નહીં ચાલે। અમારે અને સંચાલકોએ નામદાર હાઈકોર્ટના ચુકાદાનું પાલન કરવાનું જ રહેશે, અમલ કરવાનો જ રહેશે। હું રાજ્ય સરકાર વતી તરફથી ખાતરી આપું છું કે હાઈકોર્ટના ચુકાદાનું અમે ચુસ્તપણે કોઈની પણ શેષરમ રાખ્યા સિવાય અમે અમલ કરીશું। આ નવા ફી અધિનિયમન મુજબ વર્ષ 2018થી જે જે ખાનગી શાળાએ એડવાન્સમાં ફી ઉઘરાવી હતી તેમને વાલીઓના નાણાં પરત કરવા પડશે। છેલ્લા 9 મહિનાથી ચુકાદાની રાહ જોઈ રહેલા વાલીઓમાં ઉત્સાહ સાથે ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો। અમદાવાદ, રાજકોટ અને જામનગર સહિત અનેક શહેરોમાં આ ચુકાદાને વધાવી લેતા વાલીઓએ ઉજવણી કરી હતી। ખૂબ જ સરસ અવલોકન છે કે શૈક્ષણિક સંસ્થાઓએ પહેલા તો નફાખોરી ન કરવી જોઈએ અને જે સ્કૂલો નફાખોરી કરી રહી છે એમને અંકુશ લગાવવા માટે આ જે નિયમ છે એ ખૂબ જ સરાહનીય છે। આજે ફટાકડા ફોડી અને આ ઉજવણી કરવામાં આવી હતી વાલીઓની તરફેણમાં ચુકાદો આવ્યો છે ત્યારે ખૂબ જ વાલીઓ બધા ખુશ છે। ખાનગી શાળાની નફાખોરી સામેના હાઈકોર્ટના નિર્ણયને રાજકોટના વાલીઓએ વધાવ્યો હતો, એકબીજાના મોં મીઠા કરાવી ફટાકડા ફોડી જીતની ઉજવણી કરી હતી ત્યારે આ નિયમની સખત અમલવારી માટે સરકાર પાસે પણ વાલીઓએ માંગ કરી છે। શિક્ષણ એ બધા નાગરિકનો મૌલિક અધિકાર છે, કોઈ શિક્ષાથી વંચિત ન રહે અને સૌ ભણે સૌ આગળ વધે એ માટે આ એક ઐતિહાસિક નિર્ણય છે। રાજ્ય સરકાર ફી નિર્ધારણ અંગે ખાનગી શાળાઓ માટે કડક વલણ રાખશે એ સ્પષ્ટ છે। બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ।